કિચન. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે વધેલા ભાતમાંથી ફ્રાઈડ રાઈસ. તો તમને બધાને એમ થશે કે વધેલા ભાતમાંથી ફ્રાઈડ રાઈસ? તો હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. એકચ્યુઅલી આ આઈડિયા મારી ડોટરના માઇન્ડમાં ફર્સ્ટ ટાઈમ આવી હતી. એકવાર અમે બહાર ગયેલા અને એને ઘરમાં વધેલો ભાત જોયો અને એને એવું થયું કે આ ભાતમાંથી હવે હું શું બનાવું, આ ભાતને એકલો કેવી રીતે ખાવાનો. તો એને એમ થયું કે લાવ ને આમાં થોડાક વેજીટેબલ્સ અને મસાલા નાખી અને કંઈક નવું બનાવું. અને એને આવી રીતે ફ્રાઈડ રાઈસ બનાવી દીધો. એને પણ આઈડિયા નથી કે હું શું બનાવું છું. અને અમે બહારથી ઘરે આવ્યા એટલે અમને ટેસ્ટ કરવા માટે આપ્યો કે મમ્મી મેં આ ફર્સ્ટ ટાઈમ બનાવ્યું છે ને તમે ચાખો. એટલે અમને બધાને બહુ જ ભાવ્યો. એટલે મને એવું થયું કે લાવ ને હું આ રેસીપી તમારી સાથે શેર કરું. તો ચાલો આપણે ફટાફટ બનાવીએ વધેલા ભાતમાંથી ફ્રાઈડ રાઈસ. અને એકચ્યુઅલી આ ભાત સવારે બનાવ્યો હોય અને સાંજે તમે બનાવો એમાંથી ફ્રાઈડ રાઈસ તો વધારે સારો બનશે. જો તમે તાજું ભાત બનાવશો અને એમાંથી ફ્રાઈડ રાઈસ બનાવવાનો ટ્રાય કરશો તો એ બરાબર નહીં બને. તો બને ત્યાં સુધી સવારનો બનાવેલો સાંજે હોય અથવા તો 4-5 કલાક એને થઈ ગયા હોય ત્યાર પછી જ બનાવશો. તો ચાલો હવે આપણે બનાવીએ ફટાફટ ફ્રાઈડ રાઈસ. તો ફ્રાઈડ રાઈસ બનાવવા માટે મેં અહીં 1 વાડકા જેટલો ભાત લઈ લીધો છે. હવે એમાંથી ફ્રાઈડ રાઈસ બનાવવા માટે મેં અહીં એક મોટા પેનમાં 3 થી 4 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. એને આવી રીતે બધી જ બાજુ તેલ પ્રસરી જાય એવી રીતે એમાં ફેલાવી દેવાનું છે. આનાથી તેલ પણ જલ્દી ગરમ થઈ જાય છે અને ભાત આપણે જ્યારે વઘારીશું ત્યારે કોઈ પણ જગ્યાએ ચોંટે નહીં અને એકદમ છૂટો જ રહેશે. તો આવી રીતે બધી જગ્યાએ એને ફેલાવી લઈશું. ત્યારબાદ મેં અહીં કેટલાક વેજીટેબલ્સ લઈ લીધા છે. આ બધાને મેં ફાઇન ચોપ કરી લીધા છે. 5 થી 6 નંગ લસણની કળીઓ, 1 નંગ કેપ્સિકમ, લીલી ડુંગળી જેનો વ્હાઈટ ભાગ છે એ અલગ રાખ્યો છે અને ગ્રીન ભાગ છે એને પણ અલગ રાખ્યો છે. ત્યારબાદ 2 લીલા મરચાં, 1 ઇંચ જેટલા આદુનો ટુકડો અને 1 નંગ ગાજર. આ બધું જ મેં ફાઇન ચોપ કરી લીધું છે. હવે આ બધા વેજીટેબલ્સ આપણે એમાં ઉમેરી લેવાના છે. અને આપણા વેજીટેબલ્સ ફાઇન ચોપ કરેલા છે એટલા માટે એકદમ સ્પીડમાં હલાવવાનું છે જેથી કરીને આ શાકભાજી બળી ના જાય. તો ફ્રેન્ડ્સ, જ્યારે આપણે કશેક જતા હોઈએ અને આપણી પાછળ કૂતરું પડી જાય તો કેવા ભાગીએ એવી જ સ્પીડથી આ શાકભાજી હલાવી લેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ છે એટલે બળી ના જાય એનું ધ્યાન રાખીશું અને ફટાફટ એને ફ્રાય કરી લઈશું. આ બધા વેજીટેબલ્સ આપણે 3 થી 4 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર ફ્રાય કરી લેવાના છે. હવે આપણે એમાં ટેસ્ટના અકોર્ડિંગ મીઠું ઉમેરી લઈશું જેથી આપણા વેજીટેબલ્સ જલ્દી ફ્રાય થઈ જાય. ત્યારબાદ અડધી ચમચી જેટલો મરી પાવડર, રેડ ચીલી સોસ, જો તમારે વધારે તીખું ખાવું હોય તો વધારે ઉમેરી લેવો. ત્યારબાદ 1 ચમચી જેટલો સોયા સોસ. આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જે સ્પ્રિંગ ઓનિયન આવે છે એનો ગ્રીન પાર્ટ જે છે એ ઉમેરી લઈશું. તો પહેલાં આપણે વ્હાઈટ પાર્ટ ઉમેરી લીધેલો, હવે ગ્રીન ઉમેરી લીધો છે. એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને ફ્રાય કરી લઈશું. ઘણા લોકો ભાતમાં ઉપરથી સોસ ઉમેરે છે પણ આપણે અહીં પહેલાં લઈ લીધા છે. હવે આપણે ભાત ઉમેરી લેવાનો છે. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો આવી રીતે તવેથાને નીચેથી ઉપરની સાઈડ લઈ જઈ અને મિક્સ કરવાનો છે જેથી ભાતના દાણા તૂટી ના જાય. તો વેજીટેબલ્સ, સોસ અને ભાત સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે લાસ્ટમાં બીજી થોડી સ્પ્રિંગ ઓનિયન ઉમેરી લઈશું. એને પણ મિક્સ કરી લઈશું. હવે આ ટાઈમે ગેસની ફ્લેમ હાઈ રાખવાથી સ્મોકી ફ્લેવર આવે છે. તો આ રાઈસ હવે સર્વ કરવા માટે રેડી છે. તો જો તમને આ રેસીપી ગમી હોય તો એકવાર ટ્રાય કરજો. આ લાજવાબ ફ્રાઈડ રાઈસ માટે 1 લાઈક તો બને જ છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમારા ગ્રુપમાં શેર કરજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરજો જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.